સજીવમ સાદિતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શાંતાંચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપીશ ગોપિકાકાંત રાધાકાંત તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃષભાનુ પ્રણમામિ વાંછા કલ્પતરુ કૃપા સિંધુ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નમસ્તે સરસ્વતી ગૌરવા નિર્વિશેષ પાશ્ચાત દેશતારિ જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ શ્રી ગદા શ્રીવાચા ભક્ત હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ રામ હરે अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवद गीता की जय, देव की जय, श्री राधा गोविंद की जय। हरे कृष्ण सर्व भक्तों ने हरे कृष्ण। हरे कृष्ण। धन्यवाद कहते हैं हरे भक्ति। कृष्ण प्रभु। हरे कृष्ण सर्वे ने। श्रील प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण डिम्पल माता जी। हरे कृष्ण शशि माता जी। हरे कृष्ण आशना माता जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। તો ગઈકાલે આપણે ચોથો અધ્યાય શરૂ કર્યો હતો અને આપણે એમાંથી 24 શ્લોક લીધેલા હતા. એમાં 3 વિભાગ આપણે જે વિભાજિત કરેલા છે એમાંથી લીધા હતા 5 વિભાગમાંથી. એટલે પહેલા વિભાગમાં ભગવાન આપણને બતાવે છે કે ભગવદ ગીતા જ્ઞાન કેટલું અનાદિ છે અને કેટલું પુરાતન જ્ઞાન છે. પછી અર્જુનનો પ્રશ્ન થાય છે કે આટલું જ્ઞાન તમે પહેલા વિવસ્વાનને કેવી રીતે આપ્યું હોય? પછી વિવસ્વાને મનુને કેવી રીતે આપ્યું? મનુ ઈશ્વરને કેવી રીતે આપ્યું? કારણ કે તમે તો અત્યારે મારી સામે અથવા અર્વાચીન યુગમાં છો. તો સૂર્ય ભગવાન તો આપણે પ્રાચીન યુગમાં થયેલા છે. તો ભગવાન શ્રી કૃષ્ણના સ્પષ્ટીકરણ રૂપે કહે છે કે ભાઈ હું બધા જન્મોને યાદ રાખી શકું છું, પરંતુ તું યાદ રાખી શકતો નથી. અને એની સાથે સાથે ભગવાન એને એ પણ સમજાવે છે કે ત્યારે પોતે કેવી રીતે, ક્યારે અને શું કામે પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે. પછી ભગવાન આપણને કહે છે કે ભાઈ આપણને વર્ણાશ્રમ વિશેનું જ્ઞાન આપે છે. અને સાથે સાથે ભગવાન આપણને પણ બતાવે છે કે પોતે કોઈ કર્મથી પ્રભાવિત થતા નથી અને કોઈ કર્મથી લિપ્ત થતા નથી, કારણ કે એમાં કોઈ કર્મમાં એમને પોતાની ફળની આકાંક્ષા હોતી નથી. પછી ભગવાન આપણને ત્રીજા વિભાગમાં એટલે કે કર્મયોગ વિશે સમજાવે છે આગળ, કે કેવી રીતે આપણે નિષ્કામ કર્મ કરવું જોઈએ અને એમાં આપણે આગળ પ્રવૃત્ત થવું જોઈએ. અને સાથે સાથે ભગવાન આપણને એ પણ બતાવે છે કે ભાઈ કર્મ, અકર્મ અને વિકર્મ કે આ 3 પ્રકારના કર્મ હોય છે. એટલે કર્મના પણ આપણે જો 2 વિભાજન કરીએ તો સકામ કર્મ અથવા તો ફળની આશાની સાથે જો કરીએ તો આપણે સકામ કર્મ થઈ જાય. અને વિકર્મ એટલે કે ભાઈ ખોટા કર્મ કરીએ, શાસ્ત્રના આપણે ઉલ્લંઘનના વાળા કર્મ કરીએ તો આપણા વિકર્મ થઈ જાય.
અને ત્રીજા કર્મ તરીકે અકર્મ, એટલે કે જેમાં આપણે ભગવાનને સાથે રાખીને અને ભગવાનને જોડીને ચાલીએ તો એ આપણા અકર્મ થઈ જાય. એટલે કે આવી રીતે ભગવાન આપણને 3 કર્મની સાથે કેટલી આટીઘૂટી છે એ પણ ભગવાન બતાવે છે કે ઘણા લોકો એને સમજવામાં બહુ મોટી ગફલત કરે છે. તો આ રીતે આપણને 3 વિભાગ ગઈકાલે આપણે કવર કર્યા અને બાકીના જે આપણે 18 શ્લોક છે આજે કવર કરશું. અને સૌ પ્રથમ પહેલા આપણને ચોથા વિભાગમાં છે ને ભગવાને આપણને ગઈકાલે જે કર્મયોગમાં બતાવ્યું હતું ને કે કેવી રીતે આપણે ઇન્દ્રિયોને સંયમમાં રાખવાની છે અને કેવી રીતે આપણે ભગવાનને ભક્તિમાં પ્રાપ્ત કરવાનું છે, પોતાની જાતને પ્રવૃત્ત કરવાની છે અને સાથે સાથે કર્મફળની પણ આશા નથી રાખવાની. તો એના બધા અલગ અલગ આપણને પ્રકાર બતાવે છે કે કઈ લોકો, કેવા લોકો, માણસો કેવી રીતે એમાં એ યજ્ઞની પ્રક્રિયા અપનાવે છે અને એવા કેવા કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થાય છે. અથવા તો આપણે જાણી શકશું કે ભાઈ 25 થી લઈને 33મા શ્લોકમાં ભગવાન આપણને છે ને 10 પ્રકારના યજ્ઞ વિશે બતાવશે કે એના કર્મના આધાર ઉપર પણ હોય છે અને સાથે સાથે એ લોકો કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એના સંદર્ભમાં આપણે સમજી શકશું કે 10 પ્રકારના જે યજ્ઞ કેવી રીતે એ લોકો કરે છે બધા આપણે. અને એમાં આપણે પણ શેમાં આપણે આવીએ છીએ એ પણ આપણે સમજી લેશું. તો 25મા શ્લોકમાં પહેલા ભગવાન કહે છે કે કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે. એટલે કે અહીંયા પહેલો પ્રકાર આવે છે દેવી દેવતાની ઉપાસના અથવા દેવી દેવતાઓને જે લોકો પૂજે છે. અને પછી બીજા પ્રકારમાં કહે છે કે આને કેટલાક પરબ્રહ્મની અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. એટલે કે અહીંયા આપણને સ્પષ્ટ રીતે ભગવાન શરૂઆત જે 10 પ્રકારના યજ્ઞોથી કરવાની બતાવે છે એમાં પહેલા 2 પ્રકાર આપણને આ શ્લોકમાં કહે છે. પહેલો પ્રકાર આવે છે કે જે લોકો દેવી દેવતાની પૂજા કરે છે. તેના સંદર્ભમાં ભગવાન પહેલો દેવી દેવતાના સંદર્ભમાં શું કામ કહે છે? કારણ કે ભગવાને તમે જો આપણને કીધું હતું કે જે લોકો દેવી દેવતાની ઉપાસના કરતા હોય છે અને સાધના કરતા હોય છે એ લોકો શું કામ કેવા કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે? તો કે સકામ કર્મમાં. કારણ કે એ લોકોને ફળ તરત જોતા હોય છે અથવા તો ઇન્સ્ટન્ટ ફળ જોતા હોય છે. અને આવી રીતે એ લોકો દેવી દેવતાની ઉપાસના અને સાધના કરીને કંઈક ને કંઈક પોતાની ઈચ્છા અને શરીર તૃપ્તિ માટે અથવા ઇન્દ્રિય તૃપ્તિ માટે, ફળની પ્રાપ્તિ માટે એવા દેવી દેવતાઓનો સહારો લે છે અને દેવી દેવતાઓ પાસેથી એ જે સીમિત ફળ છે એ લોકો પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. કારણ કે શું સમજે છે કે ભાઈ આ ફળ મળી જશે ને અમે બહુ સુખી થઈ જશું, બહુ આનંદ મળશે. એટલે કે આવી રીતે પહેલો પ્રકાર જે અહીંયા ભગવાન બતાવે છે, જે આજની તારીખમાં આપણે કહી શકીએ કે ઘણા લોકો છે ને આ દેવી દેવતાઓના ઉપાસના અથવા સાધનામાં પ્રવૃત્ત થયેલા હોય છે. કારણ કે એ લોકોને સંપૂર્ણ જ્ઞાન હોતું જ નથી કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને આપણે ભગવાનના ધામમાં એટલે કે કૃષ્ણના ધામમાં પહોંચવાનું છે. દેવી દેવતાના ધામમાં આપણે ગમે તેટલા પુણ્ય કાર્ય કરશું અને દેવી દેવતાના ધામ સુધી બી પહોંચી જશું કદાચ, તો પણ ત્યાંથી પછી ફરીથી આપણે પાછું નીચે આવવું જ પડે છે. કારણ કે આ બધું જ્ઞાન એ લોકો પાસે હોતું નથી. એટલે કે અલ્પ જ્ઞાની તરીકે ભગવાન એ લોકોને વર્ણવે છે. એટલે કે પહેલો પ્રકાર ભગવાન અહીંયા દેવી દેવતાના સંદર્ભમાં બતાવે છે, જે લોકો આવી રીતે યજ્ઞ કરે છે. એ લોકો શું સમજે છે? અમે દેવી દેવતાની પૂજા કરીએ છીએ એટલે અમે બધું આવી ગયું તમારે એમાં. પછી બીજો જે પ્રકાર છે એ ભગવાન જે બતાવે છે પરબ્રહ્મની અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. તો આવા જે યજ્ઞો જે થાય છે, જે પ્રમાણે અહીંયા જે તમે ફોટામાં બી જોઈ શકો છો, આ બધા કહી શકીએ ને જે આપણે બ્રાહ્મણો અથવા પંડિતો લોકો આવા બધા જે આપણા વેદોમાં ઉલ્લેખ કરેલો છે ને અલગ અલગ યજ્ઞોનો અથવા તો અલગ અલગ આવી ઉપાસના અને સાધનાનો એ સંદર્ભમાં અહીંયા ભગવાન એનો ઉલ્લેખ કરે છે કે ભાઈ બ્રહ્મમાં ત્યાગ કરવાનો. એટલે કે આવી રીતે અગ્નિ પ્રગટાવીને એ લોકો અલગ અલગ પ્રકારની એમાં આહુતિ આપે છે અને એવા યજ્ઞો કરે છે. હાલાકી આ યજ્ઞો આજકાલ બહુ ઓછા થઈ ગયા છે. આમ તમે જોવા જઈએ તો આમાં જે પ્રકારના ભગવાન યજ્ઞ બતાવે છે એમાં જે પહેલો પ્રકાર છે ને એ ઘણા ખરા લોકો આજની તારીખમાં ઉપયોગમાં લે છે. પણ જે આ બીજો પ્રકાર છે ને બહુ ઓછા લોકો એનો ઉપયોગમાં લે છે. કારણ કે એક તો પેલો શું, વેદો અને શાસ્ત્રોમાં સારી રીતે એવા યજ્ઞની પ્રક્રિયા જાણનારા બ્રાહ્મણો અને પંડિતો બહુ ઓછા રહ્યા છે. અને સાથે સાથે એ યજ્ઞમાં જે બધી સામગ્રીઓની રિક્વાયરમેન્ટ હોય છે એવી શુદ્ધ રિક્વાયરમેન્ટ પણ આપણને અત્યારે પ્રાપ્ત હોતી નથી. અને જો પ્રાપ્ત કરવા જઈએ તો પણ ઘણો બધો એમાં આપણે ધનનો વ્યય કરવો પડે છે. એટલે કે આ સંદર્ભમાં આપણે સમજી શકીએ જે બીજો પ્રકારનું જે યજ્ઞ ભગવાન બતાવે છે એ યજ્ઞ આજની તારીખમાં બહુ ઓછો પ્રચલિત છે. પણ આ દેવી દેવતાની ઉપાસના ઘણા લોકોમાં પ્રચલિત થયેલો છે. અચ્છા, આજે આપણે આના પછી બેક ટુ બેક આપણે બ્રિજ ક્લાસ બી છે. તો આજે આપણે પ્રશ્નોત્તરી મુલતવી રાખશું અને કાલે પણ આપણે બ્રિજ ક્લાસ હશે. તો પછી પરમ દિવસે આપણે એક સાથે પ્રશ્નોત્તરી લઈ લેશું. કારણ કે જેવો આ ક્લાસ પતશે 7 વાગ્યાથી તરત આપણે બ્રિજ ક્લાસ શરૂ થવાનો છે. હવે પછી 26મા શ્લોકમાં ભગવાન બીજા 2 પ્રકારના યજ્ઞો બતાવે છે. તો આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને મનોનિગ્રહ રૂપી અગ્નિમાં હોમી દે છે. એટલે કે શું છે
એ લોકો સમજી ગયા હોય છે કે ભાઈ આ ભૌતિક દુનિયામાં આપણે જેટલા ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે પાછળ ભાગશું એટલા જ આપણે દુઃખી થવાના છીએ ને એટલા જ આપણે તકલીફમાં પહોંચવાના છીએ. એટલે કે એ લોકો નાનપણથી જ આવું જ્ઞાન એ લોકોને ક્યાંક ને ક્યાંકથી પ્રાપ્ત થઈ જાય છે, અથવા તો હોઈ શકે ભાઈ એને પૂર્વજન્મનું આ બધું જ્ઞાન હોય છે અને વધારે ને વધારે એ લોકો મોહ માયા અને ભૌતિક દુનિયાના આકર્ષણમાં પોતે પ્રવૃત્ત થતા નથી. આપણને બે ચીજોનું બહુ વધારે આકર્ષણ હોય છે. એક આપણને શરીર સુખ મળવાની સુખ આપણને બહુ ઈચ્છા હોય છે, અને બીજું આપણે પૈસો ભેગો કરવાની બહુ ઈચ્છા હોય છે. કારણ કે એક શરીર સુખ માણી લઈએ અને પૈસો ભેગો કરીને બાકી બધા સુખ સાધનોને આપણે સગવડ ભોગવી લઈએ તો પણ આપણે પોતાની જાતને બહુ સુખી માનીએ છીએ. પણ એકચ્યુઅલી હકીકતમાં આપણને એમાં સાચું સુખ, શાંતિ અને આનંદ મળતા નથી. તો આ જ જ્ઞાન આપણને બહુ મોડું ક્યારેક પ્રાપ્ત થાય છે. પણ એવા ઘણા કહી શકીએ કે આપણે ભાગ્યશાળી હોય છે એ લોકો આવી રીતે પોતાનો બ્રહ્મચારીનું વ્રત પાડે છે, આજીવન પોતે બ્રહ્મચારી રહે છે અને સાથે સાથે પોતાના ઇન્દ્રિયો પર કાબુ મેળવે છે, શ્રવણની પ્રક્રિયા કરે છે, અલગ અલગ જગ્યાએથી જ્ઞાન મેળવવાનું કોશિશ કરે છે, અથવા તો એવા જ્ઞાન લેવામાં એ લોકો પ્રવૃત્ત થાય છે કે જેથી કરીને એ લોકો મનોનિગ્રહ રૂપી ઇન્દ્રિયોના સંયમની અગ્નિ પ્રગટાવે છે અને એ અગ્નિમાં આવી રીતે પોતે પોતાનો યજ્ઞ પ્રક્રિયા પોતેમાં આગળ વધારે છે. પણ આ લોકો મોસ્ટલી બ્રહ્મચારી લોકો વધારે એમાં આગળ પ્રવૃત્ત થઈ શકે છે. તો આમ જોવા જઈએ તો હવે આસ્તે આસ્તે ટ્રેન્ડ છે ને થોડો ઘણો આ રીતે આગળ વધી રહ્યો છે. આપણે આજકાલના જે પ્રમાણે આપણે કહીએ ને કે બહુ લેટ મેરેજ થવા લાગ્યા છે, ઘણા લોકો લગ્ન કરવાનું બી પસંદ કરતા નથી, બ્રહ્મચારી રહેવાનું પસંદ કરીએ છીએ. એટલે કે હા, એવું છે કે ભાઈ બ્રહ્મચારીનો મતલબ કે ભાઈ એમાં સરસ રીતે આપણે ટકી રહેવું જોઈએ. ખાલી આડાઅવળા મનોનિગ્રહ માટે આપણે માની લો એવા કોઈ નિયમ લઈએ અને આપણી હજી ઇન્દ્રિયો એ બાજુ ભટકતી હોય અને આપણે કંઈ બીજી રીતે એનો પછી આપણે ઉપયોગ કરીએ અથવા સાધન રૂપે વાપરીએ તો ડેફિનેટલી આપણો સંન્યાસ પણ ન કહેવાય અથવા આપણો બ્રહ્મચર્ય પણ આપણે વ્રતનું પાલન કર્યું કે ન કહેવાય. એ તો ફરીથી આપણે કહી શકીએ જાતનું ઢોંગી છે અથવા તો નાટક છે. આપણે પછી ભગવાન આપણને બીજા પ્રકારનો યજ્ઞ એટલે કે ચોથા પ્રકારનો યજ્ઞ બતાવે છે. આમાં તો કે બીજા વ્રતધારી ગ્રહસ્થો ઇન્દ્રિય વિષયનો ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે. તો આમાં અત્યારે આ ટાઈપનું જે યજ્ઞ છે આમાં આપણે બધા સામેલ થયેલા છે. આપણે બધા અત્યારે આપણામાંથી બહુ ઓછા કદાચ અત્યારે આપણી સાથે જે છે જે અત્યારે બ્રહ્મચારી હશે. છે કોઈ આપણી સાથે જે અત્યારે બ્રહ્મચારી હોય અથવા તો વિવાહ ન થયેલા હોય અને હજી સુધી વિવાહિત રહેવાનો નિયમ પોતે લીધેલો હોય? કોઈ છે આપણી સાથે એવા? વિવાહ તો નથી, એન્ગેજમેન્ટ થયેલી છે. હા, હમણાં એન્ગેજમેન્ટ થયેલી છે એટલે એ તમે જોડાઈ ગયા કેવા સમજો છો? ઓકે. બીજા કોઈ છે અવિવાહિત? કોઈ નથી આપણી સાથે? ચાલો, બધા મારા ખ્યાલથી મને પણ એ જ લાગ્યું હતું કે બધા એવા જ હશે, બધા સંસારી ગ્રહસ્થ હશે અને બધાનો જે અવની માતાજીનો એન્ડેજ છે. હા, બરાબર. અવની માતાજી આપ પરણેલા નથી ને? હા, બરાબર. તો આ લોકો આપણે સમજી શકીએ છીએ કે ભાઈ જે લોકો આવી રીતે બ્રહ્મચારીનું નિયમ પાલન કરે છે અને એમાં પોતે દ્રઢતાપૂર્વક આગળ વધે છે. કારણ કે આપણે પણ આ લોકોને છે ને બહુ ભાગ્યશાળી સમજી શકીએ. ઘણા આપણે કહીએ ને કે દુનિયામાં 3 ટાઈપના માણસો હોય આપણે. એક તો શું કે ભાઈ બીજાનું જોઈને પોતે જ્ઞાન કેળવી લે અને સમજી લે, અને બીજા માણસો શું હોય જ્યારે પોતાને એવો કંઈક અનુભવ થાય ને ત્યારે પોતે સમજે. અને ત્રીજા પ્રકારના માણસો હોય કે બીજાનું જોઈને પણ ન સમજે અને પોતાને અનુભવ થાય ને તોય ન સમજે. આપણે એટલે કે આવા 3 પ્રકારના અલગ અલગ માણસો હોય. આપણે કહી શકીએ આજે બ્રહ્મચારી લોકો છે બીજાનું જોઈને સમજી ગયા છે કે ભાઈ આમાં કોઈ સુખ, શાંતિ અને આનંદ નથી. અને આપણે બધા કોણ છીએ કે ભાઈ આપણે પોતે ભોગવીએ છીએ પહેલા, અથવા તેને આનંદ માણવાની કોશિશ કરી છે અને હવે આપણે એમાં આગળ વધવાની કોશિશ કરીએ છીએ. આ બધા જે વ્રતધારી અથવા સાંસારી છે એ બધા શું જો આમાં શું છે કે સરસ મજાનો પરિવાર પણ કૃષ્ણ ભાવના મૃત હોય. આપણે બાળકો પણ એવી રીતે એ લોકોનો ઉછેર થતા હોય, ઘરમાં માતા પિતા દ્વારા પણ આપણને એવી રીતે સંસ્કારો મળેલા હોય. કારણ કે આવા કુટુંબોમાં પણ જન્મ પ્રાપ્ત કરવો છે ને એ પણ બહુ ભાગ્યશાળી છે. આપણે જેમ કે આપણી સાથે અત્યારે અક્ષય પ્રભુજી છે, એમણે કીધું ને કે એમની હજી જે સગાઈ થઈ છે, પણ કેટલી નાની ઉંમરમાં એમને આટલું સરસ જ્ઞાન એમાં પ્રાપ્ત થઈ ગયું, બોલો. અને આપણે કહી શકીએ કે લેવલ 1માં તો કેટલા ઓલમોસ્ટ 2-2.5 વર્ષથી એઝ અ રિપીટર તરીકે જોઈન થાય છે. આપણે તો આટલી નાની ઉંમરમાં આવી રીતે આ આધ્યાત્મિક જ્ઞાનમાં પોતે પ્રવૃત્ત બી છે અને એમાં આગળ પણ વધી રહ્યા છે. તો ડેફિનેટલી એમની આવનારી જે ધર્મપત્ની હશે એ પણ આવી જ રીતે એમાં આગળ વધશે. એમના જે બાળકો થશે એ પણ આપણે કહી શકીએ કે એવી જ રીતે એમાં આગળ વધશે. તો આપણે શું છે, એક ભાગ્યની નિશાની છે કે ડેફિનેટલી આવા કુળમાં જન્મ પામવો અને એવી જ રીતે આપણા સંતાનોને પણ આપણે, નહીં તો આજે કલયુગમાં આપણે જોઈ શકીએ છીએ કેવો બધો આપણે બધી જગ્યાએ પ્રવૃત્ત થયેલું છે.
એનાથી આપણા સંતાનોને પણ બચાવવા, સંતાનોને સારો ઉછેર કરવો, એવા સંસ્કાર આપવા, એ પણ આપણે કહી શકીએ કે બધાને પ્રાપ્ત થતું નથી. એટલે કે આ રીતે કૃષ્ણભાઈ ભાવના રૂપમાં રહીને સરસ મજાનું પરિવાર પણ એમાં આગળ વધે છે. હવે પછી આગળ જોઈએ, ભગવાન આપણને 27મા શ્લોકમાં હજી એક પ્રકારનો અષ્ટાંગ યોગ બતાવે છે, જે આપણે 6થા અધ્યાયમાં ડિટેલમાં લેશું. તો કે છે, મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. આપણે અષ્ટાંગ યોગને એટલે કે ભગવાન આપણને 8 સ્ટેપ્સ બતાવશે, એ આપણે ડિટેલમાં 6થા અધ્યાયમાં લેશું. પણ હવે આ પ્રેક્ટિકલ આપણે સેન્સમાં જોઈએ તો આ જે ભગવાન જે યજ્ઞ બતાવે છે ને, તો આ પણ કલયુગમાં આપણે કહી શકીએ ને, તો ઇનફેક્ટ શાસ્ત્રના હિસાબે પણ આ વર્જિત છે. આપણે આ અષ્ટાંગ યોગ, હઠ યોગ આ બધામાં પણ આપણે, અથવા તો કઠોર તપસ્યા કરવી, કઠોર વ્રત ધારણ કરવા, જે આપણે આગલા શ્લોકોમાં જશું, ભગવાન પણ એક પ્રકારના યજ્ઞ બતાવે છે. એ બધા છે ને આજની તારીખમાં બધા આપણે પ્રેક્ટિકલી પોસિબલ નથી, અને આપણે આચરણ પણ કરી શકીએ. આપણે એક સરસ મજાનું જો જાણ્યું ને, તો ચોથો અને ત્રીજો બહુ ભાગ્યે જ લોકોને આપણી વચ્ચે એવા વ્યક્તિઓ હશે કે જે બ્રહ્મચારીનું પાલન કરીને આગળ વધતા હશે. પણ ચોથો જે પ્રકારનો યજ્ઞ છે ને, મોસ્ટલી આપણે બધા એમાં આવી જઈએ છીએ, અને આપણે બધા એ લોકોએ જેમાં આપણે એમાં આગળ વધવાની કોશિશ કરવાની છે, જ્યારથી આપણને જ્ઞાન મળ્યું ત્યારથી. હવે ભગવાન આપણને આ શ્લોકમાં 28મા શ્લોકમાં બીજા 4 પ્રકારના યજ્ઞો બતાવે છે. તો કે છે, કઠોર વ્રતો ધારણ કરીને. આ બધા અષ્ટાંગ યોગ, હઠ યોગ ને બધાના પાર્ટમાં જ આવી જાય. આમાં શું છે, ઘણા લોકો એવા આકરા વ્રત કરતા હોય છે ને કે અનેક દિવસના ઉપવાસો કરે, જળ લીધા વગર અથવા તો કંઈ પણ લીધા વગર. આ બધા એમાં આવી જાય છે તમારે. અને કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને, માની લો ઘણા પાસે એવી સારી એવી ધન સંપત્તિ ને બધું હોય, એ પણ ભગવાનની કૃપા દ્વારા જેમણે પ્રાપ્ત કરેલું હોય, અથવા તો કોઈક એના પૂર્વ જન્મના પુણ્ય કર્મો સંચિત થયેલા હોય, કે જેથી કરીને આવી ભૌતિક દુનિયાની સફળતા બહુ સારા માત્રામાં મળેલી હોય છે. કોકને ધનની પ્રાપ્તિ હોય છે, કોકની પાસે નામ હોય છે, કોકની પાસે વિદ્યા હોય છે, જ્ઞાન હોય છે, કોકની પાસે એવા હોદ્દાઓ હોય છે, કોકની પાસે એવી આવડતો હોય છે. આવી રીતે આપણે જોઈ શકીએ કે સમાજમાં એવા ઘણા બધા મોટા માણસો આપણે મળે છે. આ લોકો શું કરે છે, એવી રીતે પોતાની ધન સંપત્તિનો ત્યાગ કરીને, જેમ કે આપણે દાખલા તરીકે લઈ શકીએ, આપણા ભારત દેશમાં બિરલા કરીને કુટુંબ છે. આપણે તમે જો કેટલા બધા આપણા ભારત દેશમાં બિરલા મંદિર છે. દરેક શહેરમાં તમે જોજો, ક્યાંક ને ક્યાંક તમને બિરલા મંદિર મળી જ જતું હશે, જે બિરલાના નામથી આપણે હોય. અને એ બિરલા મંદિરમાં આપણે જોઈએ છીએ મોસ્ટલી આપણે રાધા કૃષ્ણના વિગ્રહ ને બધું હોય છે. આપણે તો આ સમજી શકીએ કે ભાઈ એ પણ એક છે ને બહુ સારું એવું કુટુંબ છે આપણે, જે આવી રીતે પોતાની ધન સંપત્તિનો આવી રીતે એના ઘણા બધા મોટા ટ્રસ્ટો બી ચાલે છે. ઘણા બધા મોટા મંદિરો ભારત દેશમાં, ઇવન બહારના દેશોમાં પણ એમના ઘણા બધા આવા મંદિરો રહેલા છે. તો આવી રીતે ધન સંપત્તિનો એ લોકોએ એવી રીતે ત્યાગ કરેલો છે, અથવા તો દાન માને એમાં પ્રવૃત્તિઓમાં વાપરે છે. અને એ રીતે એ લોકો એવા કહી શકે કે યજ્ઞમાં એ લોકો પ્રવૃત્ત થયેલા છે. પછી હવે આ ધન સંપત્તિ દ્વારા જે યજ્ઞ કરીએ છીએ એનું કેટલું મહત્વ છે ને, શેનાથી ઉપર ઉતરતો અને ચડિયાતો છે ને, એ પણ ભગવાન આપણને આ અધ્યાયમાં આગલા શ્લોકમાં બતાવશે. પછી કેટલાક કઠોર તપ કરે છે. આમાં કોઈ લોકો શરીરનું તપ કરે છે, આવી રીતે કોઈ લોકો અલગ રીતે એમાં પણ આપણે અષ્ટાંગ યોગ અને હઠ યોગના પાઠ તરીકે આવી જાય છે. અને કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા અધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદ ધ્યાન દ્વારા પ્રબુદ્ધ થાય છે. એટલે કે અહીંયા જો એક કઠોર વ્રત, 6થો પ્રકાર, 7મો પ્રકાર કઠોર તપ, 8મો પ્રકાર આપણે ધન સંપત્તિનો દાન અથવા ત્યાગ, અને 9મો પ્રકાર છે આ વેદ ધ્યાન, એટલે કે શાસ્ત્રોનું પઠન કરવું. આ પ્રમાણે 4 યજ્ઞ બીજા ભગવાન આપણને આ શ્લોકમાં બતાવે છે. અને આના સંદર્ભમાં આપણે જોઈએ તો આપણે કહીએ ને કે આ કઠોર તપોમય યજ્ઞ અને કઠોર વ્રતોમય યજ્ઞ બહુ ઓછા આપણને અત્યારે જોવા મળે છે. અને આ જે દાન દ્રવ્યમય યજ્ઞ છે, એ આજકાલની તારીખમાં આપણે જોવા જઈએ ને તો થોડા ઘણા વધારે આપણને જોવા દેખાતા થઈ ગયા છે. કારણ કે શું છે, આજની તારીખમાં ઘણા લોકો પાસે સંપત્તિ બધી બહુ એકઠી થઈ ગઈ છે. ઘણા લોકો એવા મોટા માણસો સારી પોતાની કે ને કમાયેલી ઇન્કમના લગભગ 50% જ્યારે રિટાયરમેન્ટ થાય, બધા દાનમાં આપી દે છે, ટ્રસ્ટો ઉભા કરે છે, અથવા તો અલગ આપણે કહી શકીએ કે પરોપકારી વૃત્તિમાં એ લોકો પ્રવૃત્ત થાય છે. તો થોડું ઘણું આપણને અત્યારે આ દાન દ્રવ્યમય યજ્ઞ ઘણી બધી જગ્યાએ આપણને જોવા મળે છે. અને આ શાસ્ત્રોનો અભ્યાસ આપણે કહી શકીએ કે ભાઈ બહુ ઓછો આપણને જોવા મળે છે, કારણ કે કોઈની પાસે એટલો સમય બી નથી, અને કોઈને ખબર બી નથી હોતા ઘણા લોકોને કે ભાઈ આપણા શાસ્ત્ર ક્યાં છે, કયા શાસ્ત્રમાં કેટલું બધું આપણે જ્ઞાન અને કેવી રીતે સમાયેલું છે. આજે જેમ કે આપણે શું છે, હિસ્ટ્રી ને બધું ભણતા હોઈએ,
તો તમે જો આપણા ઇતિહાસમાં શું છે, આપણને અકબર, બીરબલ, શું કે અકબર, પછી જહાંગીર, ઔરંગઝેબ ને એ બધાની આપણને કેટલી બધી પેઢીઓ સુધી વિશેનું જ્ઞાન આપે છે આપણને. પણ આપણા કોઈ ઇતિહાસમાં તમે મને કહો કે કોઈને આપણે પૂછીએ કે ભાઈ રામ ભગવાનના પિતાજીનું નામ શું હતું, તો કદાચ તમને કહેશે દશરથ હતું. પણ જો રામના તમે 4 ભાઈઓનું પૂછશો ને, કદાચ આજકાલની નવી પેઢીને છે ને એ પણ નામ નહીં ખબર હશે. અને દશરથ મહારાજના પિતા કોણ હતા ને એ પણ ઘણા લોકોને નહીં ખબર હશે. એટલે કે આ રીતે સમજી શકીએ છીએ કે આપણા શાસ્ત્રો વિશેનું જ્ઞાન જે પર્ટિક્યુલરલી આપણી નવી પેઢીઓમાં છે એ દિન પ્રતિદિન ઓછું થતું જાય છે. હવે આપણે જોઈએ આગળ ભગવાન આપણને 10મા પ્રકારનો યજ્ઞ બી બતાવે છે. તો 29મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, વળી બીજાઓ જેઓ સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમનની પદ્ધતિ અપનાવે છે, તેઓ ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં આપે છે અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. તો વળી કેટલાક આહારને અંકુશમાં રાખીને પ્રાણમાં હોમે છે. આ બધી પ્રક્રિયા આપણે જોઈએ કે બહુ આપણે કઠોર છે. આજની તારીખમાં કલયુગમાં બધી વર્જિત બી છે ને પ્રેક્ટિકલી પોસિબલ પણ નથી. તો એક ટાઈપનો હઠયોગ અને પ્રાણાયામ જે આપણે કહી શકીએ થોડો ઘણો આપણે અંશે અષ્ટાંગ યોગનો જ એક ભાગ છે. તો આ રીતે ભગવાને આપણને જે 10 પ્રકારના યજ્ઞ બતાવ્યા, આમાંથી ઘણા ખરા યજ્ઞો છે ને આપણને આજની તારીખમાં બહુ જ ઓછા જોવા મળે છે. ઘણા ખરા યજ્ઞો આપણે પ્રેક્ટિકલી પોસિબલ જ નથી. ઘણા ખરા યજ્ઞો આપણા ઇન્ડિવિજ્યુઅલ રીતે જોવા જાવ ને, જેમ કે દ્રવ્ય યજ્ઞ આપણા માટે એટલું બધું પોસિબલ ન હોય કે આપણે બહુ એવા મોટા મોટા દાનો આપી શકીએ. આપણે આપણા હિસાબે થોડું ઘણું દાન બધી જગ્યાએ આપતા હોઈએ અને આપવું પણ જોઈએ આપણે. એટલે કે પણ આપણને બહુ ઓછો આપણે આચરણના રૂપમાં લઈ શકીએ છીએ. પણ જો સૌથી સારો યજ્ઞ આપણે ગ્રહસ્થ તરીકે જો કૃષ્ણ ભાવના રૂપમાં રહેવાનો છે, તો આપણે કહી શકીએ એવી હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જાપ જપવાનો છે. આવી રીતે થોડું ઘણું આપણે શાસ્ત્રનું પઠન કરવાનું છે, મંદિરોમાં જવાનું છે, મંદિરોમાં સેવા કરવાની છે, મંદિરોમાં ભગવાનના દર્શન કરવાના છે, થોડું ઘણું મંદિરોના નિર્માણની બધા માટે આપણે દાન આપવાનું છે. તો આ રીતે કહીએ ને તો થોડું એ રીતે બધું કરીએ ને તો પણ આપણી જે યજ્ઞની પ્રક્રિયા છે, આ સંસારમાં રહીને ગ્રહસ્થ જીવનમાં રહીને આપણે પણ એમાં સરસ રીતે આપણે આગળ વધી શકીએ છીએ. આપણે હોઈ શકે બધી ચીજોમાં એકદમ એક્સપર્ટ ન બની શકીએ. આપણે એવી કોઈ કઠોર સાધના ન કરી શકીએ, કઠોર તપ ન કરી શકીએ, એવા કોઈ યજ્ઞ ન કરી શકીએ આપણે, અથવા તો એવા કોઈ શાસ્ત્રોમાં પણ આપણે એક્સપર્ટ ન થઈ શકીએ. બરાબર છે. પણ આ કલયુગમાં જેમ કીધું છે કે નહીં કે ભગવાનનું નામ કીર્તન લઈએ ને એ જ મોટામાં મોટો યજ્ઞ છે. અને એમાં પણ જે આપણે નિયમ લીધેલો હોય સંખ્યાની માળામાં જો આપણે ડેઈલી આગળ વધીએ તેના કરતાં વધારે ઉત્તમ નથી. કારણ કે અલ્ટિમેટલી આ બધા યજ્ઞોનું પરિણામ શું આવવાનું છે એ પણ ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવશે. હવે પછી આપણે આગળ જોઈએ કે ભગવાન આપણને 30મા શ્લોકમાં કહે છે કે યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતાઓ એટલે કોણ? તો કે 10માંથી જે કોઈ પણ અલગ અલગ પ્રક્રિયા પોતે પ્રવૃત્ત રહેલા હોય પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે. એટલે કે ડેફિનેટલી યજ્ઞ કરવો જરૂરી છે. અને જ્યારે આવી રીતે યજ્ઞ કરીએ છીએ ત્યારે જ આપણા જે બધા પુણ્ય કર્મો અને પ્લસ સાથે સાથે આપણા જે બધા કહે ને કે ભાઈ આપણા પૂર્વજન્મના બધા જે પાપ કર્મો બી સંચિત કર્મો જે છે એ પણ આસ્તે આસ્તે એમાંથી આપણે નાશ થાય છે અને એમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. અને યજ્ઞોના ફળ રૂપી અમૃતનું આસ્વાદન કરીને, એટલે કે જો બધા યજ્ઞોનું ફળ મળવાનું છે, કંઈક ને કંઈક મળવાનું છે આપણને ફળ, અને એ રીતે એનું આપણે આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે. એટલે કે અલ્ટિમેટલી આપણે ભગવાનના ધામ પ્રત્યે ત્યાં તરફ આપણે આગળ વધીએ છીએ. જરૂરી નથી કે આ એક જન્મમાં જ આપણને બધું મળી જવાનું છે. જરૂરી નથી કે આ એક જન્મમાં જ આપણે મુક્તિ પામી લેશું. જરૂરી નથી કે આ એક જન્મમાં જ આપણને બધું જ્ઞાન પ્રાપ્ત થઈ જશે. પણ આપણે આપણા પ્રયાસો તો કરવાના છે. જેટલા પ્રયાસો કરશું આપણો બધો હિસાબ ભગવાન રાખે છે, બધું ભગવાન જોવે છે. હોઈ શકે આ જન્મમાં મળી બી જાય મુક્તિ, પણ એટલીસ્ટ આપણા પાપ કર્મો તો ઓછા થશે, આપણા એ પ્રમાણે પુણ્ય કર્મો તો એકત્રિત થશે કે જેથી કરીને આપણે પાપા પગલી કરીને આપણે ભગવાનના ધામ પહોંચવા તરફ આપણે આગળ તો વધશું. આપણે આ મનુષ્ય જીવન આપણો બેકાર તો નહીં જાય. કમસે કમ આપણી આધ્યાત્મિક પ્રગતિ તો થશે. એટલો તો એ ભગવાન આપણને વિશ્વાસ આપે જ છે. હવે પછી ભગવાન આપણને 31મા શ્લોકમાં બતાવે છે, હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? જો આગલા શ્લોકમાં ભગવાને જ કીધું કે ભાઈ આસ્તે આસ્તે આપણે આગળ વધશું, પણ એકવાર માની લો આ આધ્યાત્મિક જર્નીમાં આપણે જે પ્રભુ થઈ જશું તો એનું બીજ ક્યારેય નાશ નથી થતું. ભગવાને આપણને બીજા અધ્યાયમાં પણ કીધેલું હતું. અને બી આપણને આગલો જે જન્મ શેમાં મળવાનો છે એના ભય પણ આપણને રહેતો નથી. તો અહીંયા ભગવાન એ જ આપણને કહે છે કે જે લોકો માની લે આ યજ્ઞમાં
પ્રવૃત્ત થયેલા હોય છે, બરાબર છે, પ્રગતિ કરે છે, પણ જે મનુષ્ય માની લો આ યજ્ઞ કરવામાં 10 માંથી જે ભગવાને બતાવ્યા એમાંથી કોઈ પણ યજ્ઞમાં પ્રવૃત્ત થતો નથી, અથવા તો પોતે નિરર્થક રીતે મનુષ્ય જીવન જીવે છે, જે ભગવાને આપણને 3જા અધ્યાયમાં બતાવ્યું, તો એ ભગવાન કહે છે કે આ જન્મ તો એનો બેકાર ગયો જ છે, પણ આગલા જન્મમાં પણ એની ગતિ કહી શકીએ કે ભાઈ આપણે ઓર અધમ ગતિ થવાની છે, ઓર નીચલી યોનિમાં એનો જન્મ થવાનો છે એ આત્માનો. એટલે કે આવી રીતે ભગવાન કહે છે કે એની રિટર્ન ટિકિટ તો કન્ફર્મ જ છે, પણ એ રિટર્ન એને શું ઓર અધમ ને અધમ યોનિમાં જ થશે આપણે, કારણ કે એની સદગતિ આપણે અથવા તો ઉચ્ચતર લોકમાં ગતિ થવાની કન્ફર્મ જ છે, નથી થવાની. હવે પછી ભગવાન 32મા શ્લોકમાં બતાવે છે આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે, એટલે કે જે ભગવાન અત્યાર સુધીમાં આપણને 10 પ્રકારના યજ્ઞો બતાવ્યા એ બધાનું ઉચ્ચારણ આપણને વેદોમાં પણ આવેલું છે. વેદોમાં પણ આ બધા પ્રકારના અલગ અલગ પ્રકારના યજ્ઞો એમાં સામેલ થયેલા છે, અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. વિવિધ પ્રકારના કર્મ એટલે કે શું? જે પ્રમાણે મનોસ્થિતિ હોય ને એ પ્રમાણે એ અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય, અને એ કાર્યમાં પ્રવૃત્ત થઈને આવી રીતે યજ્ઞમાં પોતે આગળ વધે. એટલા માટે ભગવાન કહે છે કે અલગ અલગ કર્મોમાંથી ઉદ્ભવે છે. અને કર્મો આપણે શેમાંથી ઉદ્ભવે છે? તો કે ભાઈ સતોગુણ, રજોગુણ અને તમોગુણમાંથી ઉદ્ભવે છે. એટલે કે જે ત્રિગુણી માયા જે છે એ જ આપણને આ બધા કર્મો કરાવે છે. એની પાછળનું કારણ ત્રિગુણી માયા જ છે. એટલે કે જે રીતે માણસ જેવા જેવા કર્મો ગુણોના પ્રભાવ જીવતો હોય એવી રીતે અલગ અલગ યજ્ઞોમાં પોતે પ્રવૃત્ત થાય છે, અને તેમને આ પ્રમાણે જાણીને તે મુક્ત થઈ જાય છે. એટલે કે આ રીતે જો આપણે ભગવાનના યજ્ઞ કરવાની પ્રક્રિયામાં આપણે પ્રવૃત્ત થઈએ તો આજે નહીં તો કાલે, આ જન્મ નહીં તો આ દિવસ ડેફિનેટલી આપણે મુક્ત થવાના છીએ. એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણને મુક્તિ મળવાની જ છે. હવે પછી ભગવાન 33મા શ્લોકમાં આપણને બતાવે છે કે હે શત્રુનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. જો મેં તમને કીધું હતું ને કે ભગવાન આપણને બતાવશે કે ભાઈ કયો યજ્ઞ કેના કરતા વધારે સર્વોપરી અથવા નિમ્નતમ છે. તો અહીંયા ભગવાન આપણને 2 પ્રકારના યજ્ઞોની કમ્પેરિઝન કરીને બતાવે છે, જ્ઞાન યજ્ઞ અને દ્રવ્ય યજ્ઞ સંદર્ભમાં. તો દ્રવ્ય યજ્ઞ ભગવાન કહે છે કે ભાઈ એ ઉતરતો છે, અને જ્ઞાન યજ્ઞ જે છે એના કરતા શ્રેષ્ઠ છે. અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. એટલે કે માની લો આ જ્ઞાન જે છે જરૂરી નથી. તમે કોઈ પણ રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જાઓ અથવા તો યજ્ઞ કરવાની ક્રિયામાં તમે પ્રવૃત્ત થઈ જાઓ તો અલ્ટિમેટલી આ બધા યજ્ઞના પરિફળ રૂપે અથવા તો ઈ યજ્ઞના ફળ સ્વરૂપે આપણને આ બધું જે ભગવાન વિશેનું જ્ઞાન જે છે એ ઓટોમેટિકલી ભગવાન આપણા હૃદયમાં બેઠેલા છે, અને એ આપણા હૃદયમાં અંધકારમય અજ્ઞાનને દૂર કરશે અને જ્ઞાનમય દીવો પ્રગટાવશે. એટલે કે આ રીતે ભગવાન આપણને બતાવે છે કે આપણે કોઈ પણ યજ્ઞમાં પ્રવૃત્ત થઈએ અલ્ટિમેટલી આપણને સમજણ તો એ જ થશે કે ભાઈ આ દિવ્ય જ્ઞાનમાં આપણે વધારે ને વધારે પ્રવૃત્ત થશું, અને એવી રીતે આપણે આપણા આધ્યાત્મિક માર્ગમાં આપણે આગળ વધશું. અને આમ જોવા જઈએ ને તો આપણે આજે બધા અત્યારે આધ્યાત્મિક જ્ઞાન લઈએ છીએ, અને એમાં પણ આપણે વેદોનું અત્યારે પઠન કરી રહ્યા છે, ભગવદ્ ગીતાનું આપણે પઠન કરી રહ્યા છે, આપણે ભાગવતમ ક્લાસ છે બધાનો આપણે લાભ લઈ રહ્યા છે. તો આપણે જેટલા રીતે એમાં જોડાઈએ છીએ ને અલ્ટિમેટલી તો છે ને આપણે બધા એકબીજાના નિમિત્ત બનીએ છીએ. બસ ખાલી એકબીજાની આપણે હાથ અથવા આંગળી પકડેલી છે, પણ અંદરમાં જો સાચું જ્ઞાન જો આપણને આપવા વાળા હોય તો એ પરમાત્મા પોતે છે. પરમાત્મા જ આપણને આ બધું જ્ઞાન આપણી અંદર આપણને પ્રગટાવે છે, અથવા તો એ જ્ઞાનમાં આપણને એમાં પ્રવૃત્ત થવા માટે આપણને ઓર આગળ વધારે છે, અથવા તો આપણી દોરવણી કરે છે. આ રીતે ભગવાન બતાવે છે કે અંતે તો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. હવે પછી ભગવાન આપણને 34 થી લઈને 42મા શ્લોકમાં એટલે કે આગલા 9 શ્લોકમાં બતાવશે કે ભાઈ આ જે દિવ્ય જ્ઞાન જે છે આપણે કેવી રીતે પ્રાપ્ત કરવું જોઈએ. તો અત્યાર સુધી આપણે જાણ્યું કે અલગ અલગ 10 પ્રકારના યજ્ઞો, અને એ કોઈક ને કોઈક યજ્ઞમાં આપણે પ્રવૃત્ત થવું જરૂરી જ છે. અને જો આપણે એમાં યજ્ઞ ન કરીએ તો આપણે આ મનુષ્ય જીવન નિરર્થક વાપરીએ છીએ, અને આપણી આગલી ગતિ પણ આપણે ઓર અધમ યોનિમાં થશે, એ ભગવાને બતાવ્યું. અને સાથે સાથે ભગવાન એ પણ બતાવે છે કે ભાઈ આ જે કોઈ પણ યજ્ઞમાં આપણે પ્રવૃત્ત થઈએ અલ્ટિમેટલી એનાથી આપણને દિવ્ય જ્ઞાન પ્રત્યે આપણને એ આગળ લઈ જવામાં મદદરૂપ થઈ શકે છે. હવે આજે દિવ્ય જ્ઞાન જે છે આપણે કેવી રીતે પ્રાપ્ત કરવું જોઈએ તેના સંદર્ભમાં ભગવાન આપણને બતાવે છે આગલા 9 શ્લોકોમાં. તો સૌપ્રથમ આપણને 34મા શ્લોકમાં કહે છે, સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. સત્યને જાણવાનું એટલે કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરી એકમાત્ર સત્ય છે, અને એને આપણે જાણવાનો પ્રયાસ કરવાનો છે, અથવા તો આપણે આધ્યાત્મિક અથવા દિવ્ય જ્ઞાન લેવાનું છે. કોની પાસેથી? તો કે ભાઈ એવા જે સદગુરુ હોય એના શરણે જવાનું છે. અને જેમ અર્જુને ભગવાનની શરણાગતિ લીધી બીજા અધ્યાયના 7મા શ્લોક દ્વારા,
અને ત્યાર પછી ભગવાને કેવી રીતે આધ્યાત્મિક જ્ઞાન અર્જુનને આપ્યું અને અર્જુનની દોરવણી કરી અને અર્જુન પછી કહે છે કે વિકારી છે વચનમ તવ, એટલે કે હવે જે આપ કહેશો એ પ્રમાણે હું કરીશ. એટલે એના બધો મોહ દૂર થાય છે. પોતે જે પોતાનો સ્વધર્મ ભૂલી ગયો હતો એ પણ એને યાદ આવી જાય છે અને ભગવાન દ્વારા દિવ્ય જ્ઞાન પણ એને પ્રાપ્ત થાય છે અને એ જ્ઞાનમાં પછી પોતે આગળ પ્રવૃત્ત થાય છે. તેમને વિનમ્ર થઈને તેમને એટલે કે આવા સદગુરુને જઈને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. આપણે જોઈએ છે કે જ્યારે ભગવાને દિવ્ય જ્ઞાન આપ્યું, બીજા અધ્યાયમાં પણ કીધું કે આપણે આત્મા જ નથી, આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ, સાથે સ્વધર્મનું જ્ઞાન આપ્યું. તો અર્જુને પણ ત્રીજા અધ્યાયથી પ્રશ્ન પૂછવાના શરૂ કર્યા. ઇનફેક્ટ બીજા અધ્યાયથી પ્રશ્ન પૂછવાનું શરૂ કરી દીધું. બીજા અધ્યાયના 54મા શ્લોકમાં અર્જુને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું છે. પછી ત્રીજા અધ્યાયમાં બીજા 2 પ્રશ્ન પૂછ્યા. આ ચોથા અધ્યાયમાં તમે જો ગઈકાલે આપણે અર્જુનને પ્રશ્ન લીધા આપણે કે ભાઈ તમે આ જ્ઞાન અર્વાચીન તરીકે પેલા સૂર્ય ભગવાનને કેવી રીતે આપ્યું, કારણ કે તમે તો અત્યારે પ્રાચીન અર્વાચીન ટાઈમમાં મારી સામે અત્યારે ઉભા છો, તો પ્રાચીનના વખતમાં તમે સૂર્ય ભગવાનને કેવી રીતે આપ્યું. એટલે કે ડેફિનેટલી પગલે પગલે અર્જુનના પ્રશ્નો આવે છે. એટલે કે બહુ વિનમ્રતાપૂર્વક પોલાઇટ પૂર્વક આવી રીતે ભગવાનને પ્રશ્ન પૂછે છે અને ભગવાનની સેવા કર. એટલે કે તેમની સેવા કર એટલે કે આપણને જો કોઈ આવી રીતે સદગુરુનો આશ્રય મળી જાય, કારણ કે એ પણ આપણને કોઈ આપણા ભાગ્ય હોય ને ત્યારે જ આવા કોઈ આપણને સદગુરુનો આશ્રય મળે. અને પણ આજની તારીખમાં આપણને બહુ ડિફિકલ્ટ છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આ કીર્તિમાં પ્રભુજી છે આપણી સાથે, પછી મારા ખ્યાલથી હજી કદાચ કીર્તિકુમાર માતાજી હતા, બધા શું છે જે દીક્ષા લીધેલી છે આપણે એમને બધાને આપણે કહી શકીએ છીએ જય પતાકા સ્વામીનો આપણે બહુ સરસ મજાનો આપણે સાનિધ્ય મળ્યો અને એમના ગુરુચરણો દ્વારા એમને એ લોકોને આવી રીતે દીક્ષાને બધું પ્રાપ્ત થયું. એટલે કે ડેફિનેટલી આવા ગુરુનું આપણે સાનિધ્ય મળી જાય અને એની આપણે આપણી શરણાગતિ સ્વીકારાય તો પણ આપણે બધા સદભાગી બની શકીએ છીએ. એટલે કે એમની સેવા કરવાની. ગુરુની સેવા કેવી રીતે કરી શકીએ આપણે? ગુરુની સેવા આપણે કઈને 2 રીતે કરી શકીએ. જેમ કે અત્યારે આપણે જય પતાકા સ્વામી છે તો ડેફિનેટલી આપણને એમની કંઈક સેવા કરવાનો ક્યારેક મોકો મળે. પણ માની લ્યો હવે જેમ કે આપણે શ્રીલા પ્રભુપાદજી, એ તો આપણી સાથે નથી અત્યારે, તો એની પણ આપણે અત્યારે બધા અત્યારે સેવા કરી રહ્યા છે, કારણ કે એમના દીધેલું જ જ્ઞાન આપણે બધા લોકોમાં પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. એટલે કે એમની પણ આપણે વાણી સેવા આપી રહ્યા છે, કારણ કે બધા લોકોને અવસર ન મળે કે એમના ગુરુની સાથે રહેવાનું અને સાનિધ્યમાં એમને સામીપ્યમાં રહીને આપણે એની સેવા કરી શકીએ. પણ આપણે પરોક્ષ રીતે પણ આપણે એમનાથી દૂર રહીને પણ એમની સેવા કરી શકીએ છીએ, જ્યારે એમના દીધેલો ઉપદેશ અને એમના દીધેલું જ્ઞાનને આપણે બીજા લોકોમાં આપણે ઓર પ્રચાર અને પ્રસારમાં આપણે પ્રવૃત્ત થઈએ ત્યારે તે પ્રબુદ્ધ આત્માઓ એટલે કે આવા સદગુરુઓ જે હોય છે તેમને જ્ઞાન ઉપદેશ કરી શકશે, કારણ કે તેમને સત્યનું દર્શન કર્યું હોય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એવા સદગુરુની લાયકાત પણ બતાવે છે. એ ક્યારે આપણને આવું જ્ઞાન પ્રદાન કરી શકે? જ્યારે એને પોતે આત્મ સાક્ષાત્કાર થયેલો હોય ત્યારે, અથવા તો એમને પોતે ભગવાનના આવી રીતે દર્શન કરેલા હોય પોતાની અંદર રહેલા પરમાત્માના, તો જ આપણને આવી રીતે સાચું માર્ગદર્શન, દોરવણી અને જ્ઞાન આપી શકે. પછી ભગવાન હવે આપણને 35મા શ્લોકમાં કહે છે અને જ્યારે તે આ રીતે સત્યને જાણી લીધું હશે ત્યારે તું આવા મોહમાં ફરી કદી પડીશ નહીં. એટલે કે જ્યારે આપણે આવી રીતે આધ્યાત્મિક જ્ઞાન કેળવી લીધેલું હશે તો આધ્યાત્મિક જ્ઞાનનો મેઇન હેતુ શું છે કે ભાઈ આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે એમના દાસ તરીકે આપણે એમની ભક્તિ કરવાની. અને શુદ્ધ ભક્તિ આપણને ત્યારે જ થાય જ્યારે આપણે આપણી ઇન્દ્રિયો પર કાબુ મેળવીએ. એટલે કે ટૂંકમાં શું ઇન્દ્રિયો પર ક્યારે કાબુ મેળવી શકીએ? તો કે ભાઈ આ ભૌતિક દુનિયાના મોહમાયામાં આપણે ફસાઈએ નહીં. પણ આ મોહમાયામાં ક્યારે ન ફસાઈએ? જ્યારે આપણને ખબર પડી ગઈ હોય કે ભાઈ આપણા મનુષ્ય જીવન તરીકે લક્ષ્ય શું છે. એટલે કે પરમાત્માને આપણે જાણી લીધા હોય, આપણું લક્ષ્ય જાણી લીધું હોય અને આ જ્ઞાન પ્રાપ્ત કરીને ડેફિનેટલી આપણે આપણી ઇન્દ્રિયો પર સંયમ મેળવીએ અને આવી રીતે મોહ માયામાં આપણે પોતે પડીએ નહીં. કારણ કે તું જાણીશ કે બધા જીવો મારા જ અંશો છે અને તેઓ મારા જ છે. એટલે કે જ્યારે આપણને આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયેલું હશે તેના સંદર્ભમાં આપણે કહી શકીએ કે એક બહુ મહત્વનું પગલું આગળ વધવાનું શું છે? તો કે ભાઈ આપણે બધા ભગવાનના અંશ છે. ભગવાનના અંશ એટલે કેવી રીતે? તો કે ભાઈ ભગવાનના આપણે શક્તિ જે છે, ભગવાનની જે આપણે કહીએ ને ચડિયાતી શક્તિ જે છે, આપણે નિકુષ્ટ શક્તિ છે એક પરાશક્તિ અને એનાથી ચડિયાતી શક્તિ અપરાશક્તિ છે. તો આપણે ભગવાનની અપરાશક્તિના એટલે કે ચડિયાતી શક્તિના જે જીવોની બનેલી છે એના રીતે આપણે અંશ છે. અને આપણે અંશ કેવી રીતે? તો કે અગ્નિના એક તણખલા રૂપે બહુ નાના અંશ છે આપણે. એટલે કે આ રીતે ભગવાન કહે છે કે ભાઈ આપણે જ્યારે પોતાની જાતને સમજી લઈએ કે ભાઈ આપણે પણ એક દિવ્ય ચેતના સાથે જોડાયેલા છે, અથવા તો એ દિવ્ય ચેતનાની જે શક્તિ જે છે એના અંશ તરીકે મારા હૃદયમાં રહેલી છે અને બાકી બધા પણ જેટલા બી જીવો પ્રાણીઓ બધા છે
બધામાં પણ એ જ ચેતના રહેલી છે. એટલે કે આવો સમત્વ ભાવ અથવા આવી સમાન દ્રષ્ટિ જોવાની આવી જાય ત્યારે આપણે આ દિવ્ય જ્ઞાનની આપણે કહી શકીએ કે એકદમ ચરણ સીમા સુધી આપણે પહોંચી ગયા કહેવાઈએ. હવે પછી ભગવાન આપણને બતાવે છે 36મા શ્લોકમાં, જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તો એ તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી જઈશ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે છે દિવ્ય જ્ઞાનને નૌકાની સાથે કમ્પેર કરે છે. આ અધ્યાયમાં છે ને ભગવાન આ દિવ્ય જ્ઞાનને 3 ચીજની સાથે કમ્પેર કરશે. સૌ પ્રથમ પહેલા અહીંયા નૌકાની સાથે કમ્પેર કરે છે કે જ્યારે આપણે આવી દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં બેઠેલા હશું તો આપણે આજે ભૌતિક દુનિયાનો જે ભવસાગર છે, જેને દુઃખાલમાં શાશ્વતમ કહેવાય છે, જેમાં દુઃખ અને તકલીફો જ રહેલી છે, એને પણ આપણે દિવ્ય જ્ઞાનની નૌકા દ્વારા આપણે સરળ રીતે આપણે પાર કરી શકશું. આ રીતે ભગવાન એક આપણને ઉપમા અથવા કમ્પેરિઝન આપીને સમજાવે છે દિવ્ય જ્ઞાનના રૂપમાં. હજી બીજી બે ભગવાન આપણને અગ્નિની સાથે પણ કમ્પેરિઝન આપશે અને હજી એક આપણને ભગવાન આપણને ત્રીજી પણ કમ્પેરિઝન આપશે અને 3 કમ્પેરિઝન દ્વારા આપણે સમજી શકશું કે કેવી રીતે આ દિવ્ય જ્ઞાન આપણને મદદરૂપ થઈ શકે છે અથવા તો આપણને આ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધારી શકે છે. પછી હવે ભગવાન જેમ કીધું ને કે અગ્નિની સાથે કમ્પેરિઝન કરશે, તો જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે તેવી રીતે હે અર્જુન, જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દેશે. એટલે કે જ્યારે જ્યારે આપણી અંદર આ જે દિવ્ય જ્ઞાનની એક અગ્નિ છે ને, જેટલી પ્રજ્વલિત થશે ને, જેમ કે તમે જો કોઈ અગ્નિ લાગેલી હોય, એક નાનકડું તણખલું અથવા એક માચીસની આપણે કાંડી પ્રગટાવીએ તો એ અગ્નિની ક્ષમતા કેટલી હોય? પણ હવે એ જ માચીસથી આપણે કોઈ બીજી ચીજને પ્રગટાવીએ કે જેમાં સારું એવું બળતણ ને બધું રહેલું હોય તો કેટલી મોટી પ્રચંડ અગ્નિ આપણે વધે. તો આપણે પણ અત્યારે જેમ કે પાપા પગલે કરીને આપણે આગળ વધી રહ્યા છે. લેવલ 1 આપણે કહી શકીએ એક નાનકડી ચિનગારી હતી. એ ચિનગારી રૂપે આપણી અંદરમાં જે દિવ્ય અગ્નિ જે છે એને આપણે ઓર પ્રજ્વલિત કરી. એટલે કે એ દિવાસળીથી આપણે અંદર રહેલું જે બળતણ વાળી જે બીજી અગ્નિ છે એને આપણે દાહ આપ્યો અથવા તો એમાં આગ ચાપી. અને એવી રીતે હવે આપણે આ લેવલ 2, લેવલ 3, લેવલ 4 ની આપણે આગળ ને આગળ જે આપણે દિવ્ય જ્ઞાન ઓર ને ઓર વધારે ને વધારે મેળવવાની જે પ્રચંડ અગ્નિ જે બળી રહી છે આપણે, અથવા તો જ્યારે આપણે એને પ્રજ્વલિત કરી દીધી છે, ના હવે તો મારે આમાં આગળ વધવું જ છે આપણે, તો આવી રીતે જ્યારે આપણી અંદર જે દિવ્ય જ્ઞાનની પ્રચંડ અગ્નિ જે પ્રજ્વલિત થઈ રહી છે, તો એના સંદર્ભમાં જે કાંઈ પણ આપણે ભૌતિક દુનિયાના જે બધા આપણને અત્યાર સુધી જે આપણે ફળો ભોગવતા આવ્યા છીએ અથવા તો એવી કોઈ ફળ ભોગવવાની ઈચ્છા હોય આપણે, આ બધું જે છે એ અગ્નિમાં સમાઈ જશે અથવા તો એ અગ્નિમાં બળીને ભસ્મ થઈ જશે. કારણ કે એ પ્રજ્વલિત અગ્નિની સામે પછી આ બધા જે ભૌતિક દુનિયાના જે મોહ માયા અને આકર્ષણ છે અથવા તો ઇન્દ્રિય તૃપ્તિ અથવા તો શરીર સુખ માટે અલગ અલગ જે આપણને ઈચ્છાઓ થાય છે, એ બધી ઈચ્છાઓ છે ને એમાં ને એમાં જ અંદર પ્રજ્વલિત બળેલી અગ્નિમાં બળીને ભસ્મ થઈ જશે. આપણને આપણી ઈચ્છાઓને બધી છે ને મન ઉપર સંયમ ને કાબુ વધારે ને વધારે માત્રામાં મળતો રહેશે. એટલે કે આવી રીતે ભગવાને આ બીજી અગ્નિની સાથે કમ્પેરિઝન આપીને કે છે દિવ્ય જ્ઞાનની, એ આપણને કેવી રીતે ઇન્દ્રિયો અને આપણને નિષ્કામ કર્મ પ્રત્યે આગળ વધવામાં મદદ થશે. હવે પછી ભગવાન આપણને 38મા શ્લોકમાં કહે છે, આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી. આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે તે સમય જતા પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. તો જો અહીંયા ભગવાન પહેલા પાઠમાં છે ને આપણને ડેફિનેટલી બતાવે છે કે આ દિવ્ય જ્ઞાન જે છે, આધ્યાત્મિક જ્ઞાન જે છે, સૌથી સારામાં સારું ટોપ મોસ્ટ ઉત્કૃષ્ટ છે અને સૌથી વધારે પવિત્ર છે. અને સાથે સાથે એ પણ આપણને બતાવે છે કે આ બધું જે યોગ વિદ્યા ને બધું જે છે એનું પરિપક્વ ફળ છે. એટલે કે એન્ડ રિઝલ્ટ તરીકે કે આ દિવ્ય જ્ઞાન તમે પહેલા પ્રાપ્ત કરો અને પછી તમે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશો તો તમને ક્યારેય પરિણામ નહીં મળે. પણ એટલા માટે કહે છે કે આને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે, એટલે કે માની લો તમને જ્ઞાન નથી હજી પૂરું અને જ્ઞાન તમે મેળવવાની કોશિશ કરો છો, આગળ વધો છો જેટલું થાય એટલું, પણ સાથે સામે તમે તમારી ભક્તિમાં જો પ્રવૃત્ત થઈ ગયા છો અને ભક્તિમાં તમે સારી રીતે આગળ સિદ્ધિ પ્રાપ્તિ કરી લીધેલી છે અને સારી એવી પ્રગતિ બી કરી લીધેલી છે, તો સમયની જતા એટલે કે સ્લોલી ગ્રેજ્યુઅલી પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. એટલે કે આ પહેલા તમે સમજશો કે જ્ઞાન મેળવો અને પછી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાવ, તો આ તમે જેટલું જ્ઞાન મેળવ્યું હશે ને, સારો એવો સમય બી માની લો યુઝ કર્યો હશે ને, તો પણ તમને કદાચ પરિણામ નહીં મળે.
એટલે કે આના સંદર્ભમાં તમને એક દાખલો આપું કે જેમ આપણે જોઈએ છે ને કે ઘણા લોકો આપણે કહીએ છીએ ને કે ભણેલા નથી પણ ગણેલા છે. જેમ કે ડોક્ટરોનું એક્ઝામ્પલ લઈ લો. એક સીધી સાદી જો ભાષામાં કહું ને તો આપણે જેમ એક કમ્પાઉન્ડર હોય ને એને શું કહેવામાં આપણે આવે, અથવા તો કમ્પાઉન્ડર અને ડોક્ટર લઈ લો દાખલો. તો ભાઈ ભણેલો ગણેલો વૈદ એટલે કે ડોક્ટર. એટલે કે ઘણી વાર શું છે કમ્પાઉન્ડર પણ છે ને ડોક્ટર કરતા વધુ સારું એવું જ્ઞાન ધરાવતો હોય, અથવા એને ડિગ્રી ન હોય પણ એને જ્ઞાન હોય. એવી જ રીતે તમે એક મિસ્ત્રી અને એક તમે એન્જિનિયરનો દાખલો લઈ લો. ઓલો જે મિસ્ત્રી હોય ને ઘણી વાર એન્જિનિયર જેનો કરી શકે ને મિસ્ત્રી તમારું કામ કરીને વયો જાય. એવી જ રીતે આપણે એક દાખલો લઈએ હવે તમારે મુનિમ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો. ઘણી વાર જે આપણે જે મુનિમ હોય ને અથવા જે એકાઉન્ટન્ટ હોય ને જેને વર્ષોનો અનુભવ હોય ને એ એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ન કરી શકે, તમારું મુનિમ કામ કરી જાય. એટલે કે આવી જ રીતે છે તમારે આધ્યાત્મિક જર્નીમાં જે ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે એની પાસે ડિગ્રી નથી, આધ્યાત્મિક કોઈ ડિગ્રી નથી, એને કોઈ શાસ્ત્રનું પઠન નથી કરેલું, અને બીજી બાજુ માની લો સારો એવો પંડિત છે, સારી એવું સંસ્કૃત ભાષા ને બધું ભણેલું છે, બહુ આધ્યાત્મિક જ્ઞાન ધરાવે છે, પણ હજી ભક્તિમાં પ્રવૃત્ત નથી થયો. તેના કરતા જે ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે ને એ વધારે ચડિયાતો છે. બોલો. એટલા માટે કે છે કે જે ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે તે સમય જતા પોતાની અંદર જ્ઞાનનું આસ્વાદન કરે છે. એટલે કે આ બધું જ્ઞાન છે ને ઓટોમેટિકલીમાં આવી જ જાય છે. ભગવાન એની અંદર બેઠેલા જ છે. ભગવાન એના ભક્તોને કોઈથી બુદ્ધું નથી રાખવાના, ભગવાન એના ભક્તોને કોઈથી બેવકૂફ નથી રાખવાના. પણ તમે આ બધું આધ્યાત્મિક જ્ઞાન મેળવો અને જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત ન થાવ તો શું કામનું તમારે? તમે આજે સર્જનની ડિગ્રી પ્રાપ્ત કરી લીધી, તમે ઓપરેશન ન કરો તો એ સર્જન થયેલા તમે શું કામના? એટલે કે આ રીતે ભગવાન અહીંયા આપણને એક તુલનાત્મક આપણને સરસ રીતે બતાવે છે કે શું ભગવત ભક્તિ પહેલા જરૂરી છે કે ભાઈ આધ્યાત્મિક જ્ઞાન પહેલા જરૂરી છે. તો અહીંયા એકદમ સ્પષ્ટ રૂપે થાય છે કે ભગવત ભક્તિમાં જે પ્રવૃત્ત થયેલો હશે એને ઓટોમેટિકલી ભગવાન પોતાની અંદર જ આ બધું જ્ઞાન એને આપી દેશે. એને બહારથી નહીં મેળવેલું હશે તો પણ કોઈ એને ક્ષતિ નથી થવાની. હવે પછી ભગવાન આપણને 39મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. એટલે કે પહેલા આપણે આવી એલિજિબિલિટી કેળવવી પડે છે. પહેલા આપણે ઇન્દ્રિયો પર સંયમ કેળવો, પછી આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રવૃત્ત થાવ. એના કરતા સીધે આપણે ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો કેટલું સહેલું છે. અને પણ સાથે સાથે એનો પણ બેનિફિટ પણ બતાવે છે, અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. એટલે કે ડેફિનેટલી જેટલું આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ ફાયદો તો થાય જ છે. જેમ કે આપણે બધા અત્યારે લેવલ 2માં આગળ વધી રહ્યા છીએ. આપણે સવારના 6 વાગ્યામાં આપણે આ બધામાં જોઈન કરીએ છીએ. આ બધું સાંભળીને પણ આપણને શાંતિ તો પ્રાપ્ત થાય છે ને. ભલે આ જ્ઞાનમાં આપણને એટલી સમજણ ન પડે, ભલે ક્યારેક આપણને એટલી ઊંડી સમજણ પણ ન પડે, ભલે આ જ્ઞાન આપણને યાદ ન રહે, ભલે આ જ્ઞાન આપણને એટલું ફાયદાકારક ન થાય, પણ એક જાતની શાંતિ તો આપણને મળે જ છે ને આધ્યાત્મિક જ્ઞાનમાં. તો એવી જ રીતે ભગવાન કહે છે કે જેમ જેમ આપણે આ જ્ઞાનમાં આગળ વધશું ને થોડી ઘણી આપણને આવી રીતે આધ્યાત્મિક શાંતિ થશે. અને એના બાય પ્રોડક્ટ તરીકે આપણને બીજું ફળ શું મળશે તો કે ભાઈ આપણે ઇન્દ્રિયોને પણ આપણે કાબુમાં રાખવામાં આપણે આસ્તે આસ્તે એમાં આગળ વધી શકશું. પછી ભગવાન 40મા શ્લોકમાં કહે છે કે પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી. તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. માની લો શાસ્ત્રોને બધાનું જ્ઞાન મેળવવાની કોશિશ કરી, બહુ ઇન્ટરેસ્ટ ન પડ્યો, અને પછી માની લો હજી સુધી પોતે શાસ્ત્રોમાં પણ સંદેહ કરવા લાગ્યો. એમાં પણ જેમ જેમ પોતે જ્ઞાન પ્રાપ્ત કરે છે કંઈક ને કંઈક પોતે આમ કેમ થયું, આમ તો ન થવું જોઈએ, ભગવાને વાહ આમ કીધું તો નહીં આમ કીધું, અહીંયા આમ કર્યું ને વાહ આમ કર્યું, આવા કંઈક ને કંઈક તર્ક વિતર્ક કરી અથવા તો જે પોતાના અહંકારમાંથી આવા બધા પ્રશ્નો ઉદ્ભવે છે અને પોતાને પણ એમાં પોતે પંડિત માને છે કે જો મેં આ શાસ્ત્રમાં આવો સ્ટ્રોંગ પોઈન્ટ ઉપાડ્યો છે જેનું મને આજની તારીખમાં કોઈ સોલ્યુશન નથી બતાવી શક્યું. તો ડેફિનેટલી ભાઈ શાસ્ત્રોમાં તમે સંદેહ કરશો તો શાસ્ત્રોમાં સંદેહ કરીને તમને કોઈ ફાયદો નથી થવાનો. શાસ્ત્ર એવું છે ને કે ભાઈ ભગવાન દ્વારા જ રચાયેલું છે, અને ભગવાને જે રચેલું છે બધું સંપૂર્ણ છે. આપણે શાસ્ત્રોમાં સંદેહ કરવાની આપણી કઈ ક્ષમતા છે, કઈ કાબેલિયત છે? આપણે ઉલટાનું એમ સમજવું જોઈએ કે ભાઈ અત્યારે આપણને નથી સમજાતો, આપણી બુદ્ધિમાં કઈ ખામી છે, આપણી બુદ્ધિ એની સામે નાની છે કે જેથી કરીને એ શાસ્ત્રો આપણે સમજી શકતા નથી. અને એના માટે પણ આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે ભાઈ મને એવું જ્ઞાન આપો કે જેથી કરીને એને હું સમજી શકું. પણ એમાં સંદેહ કરીને
એમાં આપણે કહીશે નહીં કે તર્ક વિતર્ક વાળા પ્રશ્નો કરીને આપણને કોઈ ફાયદો થતો નથી. સેમ ચીજ જે ભગવાને આ શ્લોકમાં કીધી છે, 17મા અધ્યાયમાં પણ ભગવાન આપણને એ જ કહે છે કે જે શ્રદ્ધા વિના જે કંઈ પણ કાર્યમાં પ્રવૃત્ત થાય છે અને શાસ્ત્રોમાં વિશ્વાસ નથી રાખતો, એને નથી સુખ મળતું, નથી શાંતિ થતી, કે નથી એને પરમ ગતિ મળતી. બોલો, આ શ્લોક અને એ 17મા અધ્યાયનો છેલ્લો શ્લોક તમે જોજો, સેમ જ છે. આપણે એટલે કે ડેફિનેટલી ભગવાન આપણને એ જ બતાવે છે કે શાસ્ત્રોમાં આપણને સંદેહ કરી અથવા એમાં શ્રદ્ધા રાખ્યા વગર જો આપણે આ શાસ્ત્રોમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરશું ને તો ક્યારેય નહીં મળે. આ અધ્યાયના સ્ટાર્ટિંગમાં ભગવાને આપણને બતાવ્યું ને અર્જુનને શું હતું, તું મારો ભક્ત છે એટલે તને આ જ્ઞાનનું દિવ્ય રહસ્ય તને સમજાશે. એટલે કે ડેફિનેટલી આપણે ભગવાનના ભક્ત હોઈએ તો જ આ દિવ્ય જ્ઞાન અથવા આધ્યાત્મિક જ્ઞાનને આપણે સમજી શકીએ. બાકી અધરવાઇઝ આપણે જો એને તર્ક વિતર્ક દ્વારા સમજવાની કોશિશ કરીએ, ગમે તેટલી વાર સમજી લઈએ, ન સમજાય. આજે રમેશ પ્રભુજી આપણને કીધું હતું ને, લગભગ 100 થી 125 વાર એને ભગવદ્ ગીતા વાંચી લીધી હતી. શું ફાયદો થયો? પણ જ્યારે આવી રીતે ભક્તોના સાનિધ્યમાં આવ્યા, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ્ઞાન મેળવવાની પોતે પ્રયત્ન કર્યો, તો કેવી જર્નીની ફટાક દઈને આગળ વધી ગઈ. એક લેવલ 1 માંથી સીધા લેવલ 5 માં પહોંચી ગયા, પણ 6-8 મહિનામાં જ. બોલું. પછી ભગવાન આપણને 41મા શ્લોકમાં કહે છે, હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે, તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત થાય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. એટલે કે અહીંયા જો ભગવાન 3 ચીજ આપણને એક સાથે કહી દે છે. અને આમ જોવા જાવ તો ભગવદ્ ગીતામાંથી આપણે આ જ મહત્વની ચીજ સમજવાની છે. આપણે સૌથી પહેલા તો શું છે, આપણે જે સકામ કર્મ કરીએ છીએ ને એમાંથી આપણે પોતાની જાતને બાદ દેવાના છે. એટલે કે પોતાના કર્મફળનો પરિત્યાગ કરી, એટલે કે નિષ્કામ કર્મ કરવાનું છે. આપણે કર્મ કર્યા વગર રહેવાના જ નથી. અને આપણે બધા સંસારી છે, બધા ગ્રહસ્થ છે, બધા કંઈક ને કંઈક કર્મમાં પ્રવૃત્ત થયેલા છે. પણ એ કર્મને જે ભોગવવાની આપણી ઈચ્છા છે ને, ત્યાં જ આપણી પહેલું કદમ કહીએ ને કે આપણું ખોટું છે. બસ એ પહેલું કદમ છે ને આપણે ત્યાં સંભાળી લેવાનું છે અને ત્યાં એને સાચવી લેવાનું છે કે આપણે જ્યાં સકામ કર્મની બદલે હવે નિષ્કામ કર્મ ભાવે આપણે કર્મ કરવાના છે. અને એ નિષ્કામ ભાવ કેવી રીતે કરીએ એ ભગવાન આપણને 3જા અધ્યાયમાં પણ સરસ રીતે બતાવે છે. આ અધ્યાયમાં પણ જે આપણે ગઈકાલે જે 3જો પાર્ટ કવર કર્યો હતો, એમાં પણ આપણને કર્મયોગના સંદર્ભમાં આપણને એ જ ચીજ બતાવે છે ભગવાન, કે કેવી રીતે નિષ્કામ કર્મમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ. આપણે સૌથી પહેલું ચીજ એ જ છે, આપણે આધ્યાત્મિક જર્નીમાં આગળ વધવા માટે આપણે કર્મફળનો ત્યાગ કરવાનો. પછી બીજું સ્ટેપ અહીંયા ભગવાન આપણને શું કહે છે, ભક્તિ યોગમાં કર્મ કરે છે. એટલે કે ભગવાનની ભક્તિ સાથે એડ કરવાની છે, ભગવાનને સાથે રાખીને ચાલવાના છે, ભગવાનને જોડીને ચાલવાના છે. જેમ આપણે ગઈકાલે સમજ્યા હતા ને, કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવાનું છે. બસ આ 2 ચીજ થઈ. અને હવે 3જી ચીજ આપણને બતાવે છે, અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થઈ ગયા છે. એટલે આ જે દિવ્ય જ્ઞાન જે છે, આપણું 3જું પગથિયું છે. જેટલું થાય એટલું સમજવાની કોશિશ કરીએ. હોઈ શકે આપણી બધાની કોકની ઉંમર વધી ગઈ હોય, યાદ ન રાખી શકતા હોઈએ, સમજી ન શકતા હોઈએ, વાંચવાનો આપણને થોડી તકલીફ થતી હોય, માથું દુખતું હોય, આંખની તકલીફ હોય, કંઈક ને કંઈક હોય, બહુ સાંભળીએ તોય ઘણી વાર આપણને માથું દુખવા માંડે છે. આપણે જેમ કે અત્યારે 1-1.5 કલાકનો ક્લાસની આપણે અવધિ શું કામ રાખેલી છે? તો આપણે 2-2.5 કલાસની અવધિ રાખી શકીએ આપણે, પણ એટલું સાંભળવાની ક્ષમતા પણ ઘણી વાર આપણામાં હોતી નથી. થોડું સાંભળીને પછી આપણને કાં તો નીંદર આવે, કાં કંટાળો આવે, કાં પછી એમ થાય કે ચાલો બહુ સાંભળી લીધું, હવે જરા માથું દુખે છે, થોડું આરામ કરી લો. આવી ઘણું બધું થઈ શકે આપણને. એટલે કે આ દિવ્ય જ્ઞાનમાં આપણને જરૂરી નથી આપણે ચાહત પ્રમાણે આપણે એટલા આગળ વધી શકીએ. પણ જો આપણે નિષ્કામ કર્મ કરીને સાથે ભગવાનની જો ભક્તિમાં એડ કરી દેશું ને, તો આ દિવ્ય જ્ઞાન છે ને આસ્તે આસ્તે આવતું રહેશે. ભગવાને કીધું ને, સમયના અંતરે આસ્તે આસ્તે આપણી અંદર જ પ્રગટ થશે. એટલા માટે ભગવાન કહે છે, આ 3 સ્ટેપ્સ આપણને બતાવીને તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત છે. સ્વરૂપમાં સ્થિત એટલે કે શું? પોતાની આત્મા સાથે જોડાયેલો છે. બસ એમાં જ એને આનંદ મળે છે. અને આવી રીતે તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. એટલે કે ભાઈ આ સકામ કર્મથી આપણે જો ન બંધા હોય તો આ 3 સ્ટેપ્સ આપણે ફોલો કરીએ, આપણને કોઈ કર્મ જે આપણને બંધન કરતા નહીં થાય. અથવા તો આપણી કહીને કે ભગવાનના પ્રાપ્તિના માર્ગે આપણે આસ્તે આસ્તે ઓલરેડી આગળ વધી જ રહ્યા છે. કારણ કે આપણે કર્મથી બંધાતા નથી, તો ડેફિનેટલી આપણે શેના તરફ આગળ વધી રહ્યા છે? ભગવાન તરફ જ આગળ વધી રહ્યા છે ને. જો કર્મથી બંધાતા હોઈએ તો ભગવાને કીધેલું છે ને, ફરીથી પછી આ નિષ્ક્રિય યોનિમાં જવાના છે. એટલે કે આપણે પાછળ જઈ રહ્યા છે. પણ જે આપણે કર્મથી બંધાતા નથી તો આપણે આગળ વધી રહ્યા છીએ આપણે.
એટલે કે આ રીતે ભગવાન આપણને 41મા શ્લોકમાં બહુ સરસ રીતે સાદા શબ્દોમાં આપણને સ્પષ્ટ કરીને બતાવે છે. હવે 42મા શ્લોકમાં છેલ્લા શ્લોકમાં કહે છે ભગવાન આપણને, મેં તમને કીધું હતું એક ત્રીજી કમ્પેરિઝન કરશે. તો આ ત્રીજી કમ્પેરિઝન છે ભગવાન જ્ઞાનના, દિવ્ય જ્ઞાનને શસ્ત્ર વડે કરે છે. પહેલી કમ્પેરિઝન ભગવાને દિવ્ય જ્ઞાનને નૌકા સાથે કરી કે આ દિવ્ય જ્ઞાનની નૌકામાં આપણે બેસીને ભવસાગરને પાર કરવાનો છે. બીજું દિવ્ય જ્ઞાનની કમ્પેરિઝન ભગવાને અગ્નિની સાથે કરી કે આપણી અંદર આ પ્રચંડ અગ્નિને આપણે પ્રજ્વલિત કરવાની છે, કે જેની અંદર આપણે કર્મફળને બાળી નાખવાના છે. અને ત્રીજી જે કમ્પેરિઝન આ દિવ્ય જ્ઞાનની ભગવાન કરે છે એ શસ્ત્રની સાથે કરે છે, એટલે કે વિપનની સાથે આપણે કરે છે. એટલા માટે 42મા શ્લોકમાં કહે છે, માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને, જો અહીંયા ભગવાન જ્ઞાન રૂપી શસ્ત્ર કહે છે, એટલે કે આપણે જે દિવ્ય જ્ઞાન જે છે આપણા હાથમાં એક શસ્ત્ર થઈ જાય છે. અને એ શસ્ત્ર વડે આપણે શું દિવ્ય વડે કાપીને શેને કાપવાનું છે, તે કે આ ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણને કાપવાના છે. હે ભારત, તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. કારણ કે તમે જોજો 15મા અધ્યાયમાં ભગવાન ફરીથી આપણને કહેશે કે વિરક્તિના શસ્ત્ર વડે તારે આ કે દ્રઢ સુમદ્ર વૃક્ષવાળા વૃક્ષને કાપવાનું છે અને એવા સ્થાનની ખોજ કરવાની છે કે જ્યાંથી ગયા પછી ફરી પછી આવવું ન પડે ત્યારે. તો એ જ અહીંયા ભગવાન આપણને બીજા શબ્દોમાં સમજાવે છે કે આવી રીતે જ્ઞાન રૂપી શસ્ત્ર, ત્યારે વિરક્તિનું શસ્ત્ર કે છે, અહીંયા જ્ઞાન રૂપી શસ્ત્ર કે છે. તો વિરક્તિનું શસ્ત્ર પણ આપણે ક્યારે કેળવી શકીએ? જ્યારે આપણને જ્ઞાન હોય કે ભાઈ મારે આ ઇન્દ્રિયો પર કાબુ મેળવવો છે અને મારા મનુષ્ય જીવનનો મારે ઉદ્ધાર કરવો છે. એટલે કે આવી રીતે જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. યુદ્ધ કર એટલે કે શું ભાઈ? કર્મ કરવાના છે આપણે. અને આ કહીએ ને કે ભાઈ આપણે આ કલયુગમાં આપણે કન્ટિન્યુઅસલી આપણે યુદ્ધ કરીએ છીએ. શેની સાથે યુદ્ધ કરીએ છીએ? કારણ કે આપણી અંદર જ છે ને સત્વગુણ પણ છે અને રજોગુણ પણ છે, તમોગુણ પણ છે. આપણી અંદર દૈવી ગુણ છે, આપણી અંદર અસુરો ગુણો છે. જેટલા બને શકીએ એટલા આપણે અસુરો ગુણોને કાઢવાના છે, એની સામે લડવાનું છે, ઝઝુમવું છે. અને આપણા સંકલ્પ અને દ્રઢ નિશ્ચય દ્વારા જેટલા બની શકે એટલા સત્વગુણનો આપણે એના અંદર સ્થાપિત કરવાના છે. તો આપણું કન્ટિન્યુઅસલી આવું યુદ્ધ ચાલી જ રહ્યું છે આપણે. અને એવી જ રીતે આપણે ત્રિગુણી માયાની સામે પણ આપણું યુદ્ધ ચાલી જ રહ્યું છે. આપણે સત્વગુણનો પ્રભાવમાં વધારે આવવાની કોશિશ કરવાની છે, રજોગુણ અને તમોગુણનો આપણે પ્રભાવ થોડોક ઓછો કરવાની કોશિશ કરવાની છે. એની સામે પણ આપણે લડવાનું છે, ઝઝુમવાનું છે. એટલે કે આવી રીતે ભગવાન આપણને ત્રીજું જે છે અહીંયા દિવ્ય જ્ઞાનને શસ્ત્રના રૂપમાં આપણને વાપરવાનું કહે છે. અને એના રીતે વાપરીને આપણને આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવાનું કહે છે. હવે જો આખા ચોથા અધ્યાયનો જો આપણે ટેક અવે તરીકે લઈએ તો આપણે જોઈ શકીએ કે ભાઈ સૌથી પહેલા ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આ આધ્યાત્મિક જ્ઞાન કેટલું પુરાતન છે. આધ્યાત્મિક જ્ઞાન ડેફિનેટલી પરંપરામાં આપણે મેળવવું જોઈએ, તો અને ભક્ત બનીને મેળવીએ તો જ આપણને લાભ મળી શકે. અને પછી ભગવાન આપણને એ કહે છે કે ભાઈ ફક્ત ભક્ત જ આધ્યાત્મિક જ્ઞાનને સમજી શકે છે. અને પછી જ્યારે અર્જુનનો પ્રશ્ન આવે છે કે ભાઈ તમે આ કેવી રીતે આ પ્રાચીન કાળમાં સૂર્ય ભગવાનને જ્ઞાન આપ્યું, તો એના સંદર્ભમાં ભગવાન જવાબ આપે છે કે પોતે ત્રિકાળ જ્ઞાની છે, અજન્મા છે અને સર્વ જીવોના સ્વામી છે. અને તેમનો દેહ દિવ્ય છે અને દરેક યુગમાં પ્રગટ થાય છે. પછી ભગવાન આપણને સમજાવે છે કે તે કેવી રીતે સુકામી અને ક્યારે અવતરિત થાય છે અથવા પ્રગટ થાય છે. વર્ણાશ્રમનું જ્ઞાન આપે છે આપણને. પછી આપણને સમજાવે છે કે પોતે પણ કોઈ કર્મથી બંધાયેલા નથી અથવા લિપ્ત થતા નથી, કારણ કે કોઈમાં એમને ફળની આકાંક્ષા નથી. અને પછી આપણને કર્મ, અકર્મ, વિકર્મ વિશેનો તફાવત સમજાવે છે. પછી આપણને આજે આપણે જોયું છે 10 પ્રકારના યજ્ઞો જાણ્યા આપણે. અને પછી આપણને આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની પ્રક્રિયા ભગવાને આપણને બતાવી કે સદગુરુના આશ્રમે જઈને આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન યોગ કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ ઓકે, પ્રભુજી. જી કીર્તિરામ પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રભુજી હરે હું કૃષ્ણ. સ્ક્રીનશોટ લેતો હતો પણ લેવાતું નથી. મને થોડું પેલે કરી દો, પછી તમે હું આઉટ કરી દઉં છું, બરોબર? એન્ડ કરીશ મીટિંગ. ઓકે ઓકે, ચાલો. તો ત્યાં મીટિંગ કમ્પ્લીટ કરી નાખો ને પ્રભુજી, શું કહો છો? કારણ કે પ્રભુજી બીજો ના, ક્લાસ. એન્ડ ના કરશો, હું એન્ડ કરી દઈશ. હું તો અચ્છા એટેન્ડન્સ તમે. લઉં છું. અચ્છા, ઓકે, ચાલો, ઠીક છે.
હરે કૃષ્ણ. બધા બીજ કોષમાં જોડાઈ જાઓ પછી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.